મિત્રો Xiaomi કંપનીએ Redmi 9 Prime ₹9,999 ની અંદર 4+64GB વેરિયન્ટ અને ₹11,999 ની અંદર 4+128GB વેરિયન્ટ સાથે લોન્ચ કર્યો છે. હવે મિત્રો આ જે પ્રાઇસ છે એના પ્રમાણમાં આપણને જે સ્પેસિફિકેશન મળે છે એને અનુરૂપ જ છે એમ કહી શકીએ. મતલબ કે અહીં જે આ Redmi 9 Prime ફોન છે ને મિત્રો એ એક સ્ટાન્ડર્ડ સ્પેસિફિકેશન સાથે આવે છે. એની અંદર જે મીડિયાટેક હિલિયો G80 પ્રોસેસર આપવામાં આવ્યું છે, એની અંદર ગેમિંગ પણ સારી એવી રમી શકાય છે, કારણ કે મિત્રો ત્યાં GPUની સ્પીડ થોડી વધારે આપવામાં આવે છે, જેના કારણે ગેમિંગનો એક્સપિરિયન્સ સારો રહે છે. તદુપરાંત મિત્રો અહીં પ્રોસેસરની અંદર જે બે કોર હોય છે, મેઇન કોર હોય છે A75, એની સ્પીડ પણ સારી એવી વધારે છે 2 GHzની, અને બાકીના 6 કોરની સ્પીડ 1.8 GHz હોય છે. મતલબ કે અહીં મલ્ટીટાસ્કિંગ હોય, ગેમિંગ હોય, ત્યાં કોઈ પણ જગ્યાએ નિરાશા નહીં મળે. 10,000 અને 12,000 એ એક એવી પ્રાઇસ સેગમેન્ટ છે કે જ્યાં મોટાભાગના કસ્ટમર આવી જતા હોય છે. તો અહીં એવા ગ્રુપ કસ્ટમરને ટાર્ગેટ કરવા માટે અહીં એક સ્ટાન્ડર્ડ સ્પેસિફિકેશન સાથે Redmi 9 Prime લોન્ચ કરવામાં આવ્યો છે. મિત્રો ડિસ્પ્લે આપણને ફૂલ HD પ્લસ IPS LCD ડિસ્પ્લે આપ્યું છે. વાત ધ્યાનમાં રાખો મિત્રો, ફૂલ HD પ્લસ IPS LCD ડિસ્પ્લે. પણ સામે જે પેલો 48 મેગાપિક્સલનો કેમેરો આપતા હતા ને પાછળની તરફ મેન, એની જગ્યાએ 13 મેગાપિક્સલનો કેમેરો આપ્યો છે. મતલબ કે એક બાજુ વધારે આપ્યું તો એક બાજુથી થોડુંક લઈ લીધું છે. 13 મેગાપિક્સલનો મેન કેમેરો, 8 મેગાપિક્સલનો વાઇડ એંગલ, 5 મેગાપિક્સલનો મેક્રો અને 2 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સિંગ કેમેરો, 8 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો. દરેક વસ્તુ સ્ટાન્ડર્ડ છે. સ્માર્ટફોનના કલરની વાત કરીએ તો ત્યાં અલગ અલગ પ્રકારના કલર આપવામાં આવ્યા છે. એક નવો કલર આપવામાં આવ્યો છે, પણ મને બ્લેક કલર બહુ સારામાં સારું લાગે છે. મિત્રો અહીં સિક્યોરિટી માટે પાછળની તરફ રિયર ફિંગરપ્રિન્ટ સ્કેનર જોવા મળે છે. તદુપરાંત કંપનીએ પ્રોટેક્શન માટે તમને એક્સ્ટ્રા સ્ક્રીન પ્રોટેક્ટર લગાવીને આપશે જ્યારે સ્માર્ટફોન બોક્સની અંદર આવશે ત્યારે. બેક કવર તો દરેક સ્માર્ટફોનની અંદર મળે છે. અને અહીં પાછળની તરફ જે આજકાલ ગ્લાસ બોડીની ડિઝાઇન જોવા મળે છે એ નથી જોવા મળતી, પણ અહીં આપણને પોલીકાર્બોનેટની રફ ડિઝાઇન જોવા મળશે, જેના કારણે ફોનની ગ્રીપ સારી આવશે જો તમે સ્માર્ટફોન વિધાઉટ કવર વાપરતા હશો ને તો. તદુપરાંત મિત્રો પાછળનો જે લુક છે એ તમને પોકોના X2ના જેવો ડિઝાઇન લાગશે. મતલબ કંઈ ડિઝાઇન થોડી અલગ છે Redmi 9 Primeની. બાકી બધું વસ્તુઓ એવરેજ છે, અને 10,000 અને 12,000ની પ્રાઇસને જસ્ટિફાઈ કરે એ રીતે જ છે. 18 વોટનું ફાસ્ટ ચાર્જર, 5020 mAhની બેટરી. તદુપરાંત ફોનની અંદર અલગ અલગ રીડિંગ મોડ 2.0 કે પછી અલગ અલગ પ્રકારના સર્ટિફિકેશન હોય, એનું ઓપ્ટિમાઇઝેશન હોય, એ બધું સારું આપવામાં આવ્યું છે એવું કંપનીનું કહેવું છે. તો મિત્રો આપણી જોડે અહીં કોઈ રિવ્યૂ યુનિટ નથી, પણ આ જે સ્પેસિફિકેશન પરથી જે પ્રાઇસ પ્રમાણે જે સ્માર્ટફોન લોન્ચ કર્યો છે ને એ પ્રમાણે સ્માર્ટફોન એક પ્રોમિસિંગ સ્માર્ટફોન છે એમ કહી શકીએ. તમને કોઈ પણ જગ્યાએ નિરાશ નહીં કરે. ફોટોગ્રાફી હોય, ગેમિંગ હશે કે મલ્ટીટાસ્કિંગ હોય, તમને એક સ્ટાન્ડર્ડ એક્સપિરિયન્સ આપશે, એક પ્રોમિસિંગ એક્સપિરિયન્સ આપશે Redmi 9 Prime. તો 10,000ની અંદર આ સ્માર્ટફોન તમે ખરીદવા વિચારતા હોય તો વિચારી શકો છો. તદુપરાંત આ સ્માર્ટફોનનો બીજા એવા સ્માર્ટફોન જ્યારે આપણે કમ્પેરિઝન કરીને પણ બતાવશું જ. પણ મિત્રો આ Redmi છે અને Realme છે એવી કંપનીઓ છે ને કે એ લોકો છે ને 1,000 એટલી પ્રાઇસની ગેપના અંતરે અલગ અલગ સ્માર્ટફોન છે ને થોડો ઘણો ફેરફાર કરીને લોન્ચ કરતા રહે છે. પહેલી નજરે એમ કહી શકાય કે સ્માર્ટફોન સારો છે, ગુડ લુકિંગ છે, સ્ટાન્ડર્ડ સ્પેસિફિકેશન સાથે, સારી એવી પ્રાઇસ સાથે. GST વધી ગયું છે, 12% થઈ ગયું છે, છતાં પણ આપણને 10,000ની અંદર આજે 4+64GBનું વેરિયન્ટ અને 4+128GBનું વેરિયન્ટ આપણી જરૂરિયાતને સારું એવું સંતોષશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો Redmi 9 Prime વિશે આટલું જ. આભાર, ધન્યવાદ, થેન્ક યુ.